દુઃખ વગરની દેવી નો સાંભળે, કસોટી વગરનું ધર્મ નથી સાંભળતું. પણ એક દિના સમય સાપરનગર શહેરની માલિકા રાત ભાંગી મધરી રાતે રાણી મંગળ વેરા કરતી ભાઈ. કારણ માયાના ધન હાટું નહીં, દોલત હાટું નહીં, મળે પાવો નિર્વસિયો જાય પવાલી દેવી. રાત ભાંગી મધરી રાતે મારી પાવાની દેવી આવીને ફરે. મારી મંગળા ઓશિયાર આહુના શું પાડસ બેટા. પણ જગતની માલિકા બધા સાપરનગર શહેરની માલિકા મારી મંગળા ઓશિયાર આહુના પાડસ ને. પણ એક દિન સમય જો રામ લક્ષ્મણ જેવી દોડું નો દઉં ને તેથી મને પાવાની દેવી મને કારુડી મને ખોટ લાગે. ઓ કારુડી મને ખોટ લાગે. ઓ ટીમાની જગ્યા માથે મારો ખાલી કરંડિયો છે. કદાચ મને દાદા ભેરુ રામજીની કદાચ મને દેવીને ટીંબાવાળીને ટકોરો મારે. હજી અત્યારે હળાહળ કળિયુગની માલિકા કદાચ મારી નાઈત કદાચ મને ટકોરો મારે અને જો ખાલી કરંડિયામાંથી જો હવા વેલતી નાગડી મરીને જો રમતું ન માંડું ને તેથી મને ટીંબાવાળી મને મેળડીને ખોટ લાગે. ઓ મને મેળડીને ખોટ લાગે. ઓ દેવી વગર જગતમાં નો જીવાય. જગતમાં માયા નો હોય તો જીવી લેવાય, ધન નો હોય તો જીવી લેવાય, દોલત નો હોય ને તો ભાઈજી જીવી લેવાય. પણ મારા બાપ ભેરુ રામજીની દેવી છે ને મારી પીવાવાળી, મારું રાત ગરીબ મારી ભિખારીનું તો ઉપરાણું મારી મેલડી બેઠી છે ભાઈ. બેટા મારી વસ્તી હમ કોઈ કુડી આંખ કરે અને જો આંખના લોચર નો ખેંચી લઉં ને તેથી મને ફેરિયાને મને લાગણીને ખોટ લાગે. ઓ ફેરિયાને મને લાગણીને ખોટ લાગે. ઓ અબલા વિશ્વાસી ના સિયાલ દિલે તમારો રાખલી માયા છોડતી લઈ આવો રાત ભાંગી મધરી રાતનો ટકોર થઈ ગયો. પણ છે ને આવી જગ્યા માથે ભલા માણા આપણને નો ખબર હોય પણ આપણા બાપની દેવી છે ને ચકલી ભમરી વાળો વહેલે ને આપણી વાહે વાહે ખબરો કાઢવા નીકળી. પણ બેટા આવા સમયે આવડા પંચની મેરડીના નો આવડા પહુડા કદાચ કણુકો જમાડવા બેઠા છે. પણ આવા સમયે કોઈ લાલવાદી આવે, કોઈ ફૂલવાદી આવે, કોઈ સાધુગુરુ આવે, કોઈ વિદાગરો આવે અને કદાચ અમને પંચની દેવીના બેટા ટપોરો મારે અને તારા સાધુગરા વિદાગરાને જો કોની માલિકા નો ભંડારીને એથી અમને સુવારી નાઈની દેવીને અમને ખોટ લાગે. ઓ દેવીને અમને ખોટ લાગે. ઓ કારણ ભાવ નથી તમારા વડવા આયા તમારી દેવી શેનું લાકડું થઈ થકી ગઈ. કારણ બધા એ તમારા વડવા રે કોઈ તમારી દેવી શેનું લાકડું થઈને થકી નથી કે ભલા કે નથી કોઈ દીકરીના દાયજામાં દઈ દીધી અને નથી કોઈ વડવાને 5 ની જરૂર પડી હોય ને તમારી દેવીને અડાણે મૂકી દીધી. પણ કદાચ આવા સમયે કદાચ કારીવેલનો દીકરો
મારી સુવાની નાઈટની દેવીને કદાચ ટકોરો મારું અને જેના બાપની દેવી કદાચ લઈને આવ્યા હોય અને જો ખમા નો કે ને તો તમારી દેવીને કોઈ વાદીડો લૂંટીને હાલી નીકળો ભાઈ, કોઈ વાદીડો લૂંટીને હાલી નીકળો ભાઈ. મારાનું હગું હોય, ધર્મનું હગું હોય, પણ આ પહુડાએ કદાચ મારી પંચની મેરડીને મુઠ્ઠી કણકો ખવડાવવા બેઠા હોય અને કદાચ મારી નાયકની દેવીને આમંત્રણ દીધું હોય અને ભુવાવ કોઈ ચાવું, કોઈ મેરડી, કોઈ મોમાય, કોઈ ખોડિયાર, કોઈ મારી સકાત, કોઈ મારી ટીબાવાળી, મારી પરાયવાળી, એ જેના બાપની દેવીને કદાચ ધૂપનો ધુવાળો દીધો હોય અને ભુવાવ એ તમારી દેવીને કદાચ મારી પંચની મેરડીનું વાયે ખાયું હોય અને ભુવાવ એ જો તમારા બાપની દેવી કદાચ જો હારે લઈને આવ્યા હોય ને અને જો પંચની મેરડીને જો માંડવામાં ખમા ન કેલે એ ભુવાવ તો તમારી દેવીને કોક વાદીડો લૂંટીને હાલી નીકળો, વાદીડો લૂંટીને હાલી નીકળો. તમારા વડવા હારે તમારી દેવી મહાલમાં થકી ગઈ અને કા કોઈ દીકરીના ડાયજામાં દઈ દીધી અને કા પાંચ પતિના અડાડે તમારો વડવો તમારી દેવીને મેલીને હાલી દીકરો હોય અને કા સિયા જો થારીના સીમાને માતા મેલીને આવ્યો હોય ની ભુવાથી ખમા ન કહેવાય. નેતા જેના બાપની દેવી, જેના વડવાની દેવી જો ભજેલી હોય અને ભલા માણા એ આ પહુડા જો મુઠ્ઠી જણકો દબાડવા બેઠા હોય અને મારી પંચની દેવીના ભુવા જો ઢાઈલા રે ને એ ભુવા તો તમારી બનકીમાં ફેર પડી ગયો બાપો, બનકીમાં ફેર પડી ગયો બાપો. આ મારી સૌદા એ ભુવા તમારી કોઈ કમાઈ નહીં, હે તમારી કોઈ કમાઈ નહીં, પણ જો 1 થી 71 પેઢીની માલિક પર જો તમારા વડવા હવે કોકે તેલનો તરસુન ગુગરનો ગાંઠિયો જમાડ્યો હોય અને કોઈ દીકરીએ દીવો રેવા દીધો હોય અને ભલા માણા જેના બાપની દેવીનો બાનું આપ્યું હોય ને અને કદાચ જો વદેમાં લઈ જઈને જો ખાપણ બનવા દઈને એ તો અમને પંચની દેવીને કારો સાડીઓ લાગી જાય, ઓ દેવીને કારો સાડીઓ લાગી જાય. ઓ આવી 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 મને પાર ક્યાં પાગલ લઈ જઈ મને પુતળા ક્યાં પાયા મને ગડગે રાવા દેતી મારું ભિખારીનું મારું નાકનું ઉમરાણું મારી દેવી દેવી દુનિયાની માલિક પર કદાચ તમારા બાપની દેવીનો ભરોસો હોય અને કદાચ જો રૂપિયાની માલિકાન એ તમારી દેવીની કદાચ જગ્યા રાખી હોય, તમારી દેવીને માનતા હોય ને અને તમારી દેવીનો વિશ્વાસ હોય અને કદાચ તમારી દેવીએ કાના જાયલા હોય ભલા માણા કારી વેલનો દીકરો જો હાથ કરે અને મારી કારી નાગડી જો ખબા કેવા ન આવે ને કે તો મારી કારી નાગડીને કોક પાદીનો કરડિયામાં લઈને આવી કોક પાદીનો કરડિયામાં લઈને આવી. ગજરો અને કદાચ આવા સમયે કોઈ લાલવાદી, ફૂલવાદી, કોઈ મોરલીના મલાર કરવા મને કે ભુવા તમારા બાપની દેવી હોય તો દેખાડો, નહીતર તમારી રાખડી, તમારી લોબડી રેલી મારી જોડકાની માલિકમાં નાખી દો બા. અને એવા સમયે મારી દેવી આવી ડૂબીને બેઠા કદાચ મારો ભરોસો હોય અને મારો વિશ્વાસ લઈને વદેમાં કદાચ બાનું લઈ જાય ને અને બાનાની માલિકા જો કારો ડાક પડવા દે ને એ તો અમને અમારી દેવીનું વસ્તુનું ખાતું હરામ થઈ જાય, ઓ વસ્તુનું ખાતું હરામ થઈ જાય. ઓ દુનિયામાં એ જેદી સમય હોય ને જેદી આ રૂપિયા કામ ન આવે
માયા કામ નો આવે પણ કદાચ જો તમારા બાપની દેવીની કદાચ બંદગી પડી હોય ને અને 1 થી 71 પેઢીની માલિક પર તમારા વડવાનું પૂર પડ્યું હોય અને ભલા ભલા એ કદાચ મારી પંચની મેલને વાય કે મારી નાચની દેવીઓ આવી હોય અને બટા આવા સમયે કદાચ કોઈ વાદીનો કોઈ વાસો બની જાય અને કદાચ જો મારી મેલડીનું ફળ સાંડવા જઈને પછાડીને મારી નો નાખીને તો અમને પંચની દેવીને કારો સાડીઓ લાગી જાય ઓ પંચની દેવીને કારો સાડીઓ લાગી જાય ઓ તને સમજાવતા અમારા વડવા તો હાઈ નાખ્યા મને એમાં તને મનાવતા તને સમજાવતા અમારા વડવા તો હાઈ નાખ્યા પણ મારી અમે તો નો આવ્યા છે તારી ગતિની તારી રતિની કાંઈ અમને ખબર પડતી નથી પણ જોઈજે હો મને વિશ્વાસી ના વડ્યા બાલી મારી દેવી વાત જોયા કરાવતી હે બાપ મારા સુરા મારા રાજ્યા હું મોરબીનો રાજા હું ધક્કાવાળી મેળવી અને મારા પૌડાને કદાચ બદરી રાખ્યા બટા કોઈ સંકટ પડે કોઈ વેરા પડે ને અને તેથી કદાચ અંતરથી હાથ કરે અને બટા મારો ધક્કો મેલીન અને બટા મારી વસ્તુનું ગોવાળું ન કરું ને તો મને મોરબીનો રાજા મને ધક્કા મેલડી તો એક જ છે હો ભાઈ મારી ધક્કાવાળી કહું તોય ભલે મારી ટીબાવાળી કહું તોય ભલે મારી માથડાની મેલડી કહું તોય ભલે મારી પરાયવાળી કહું તોય ભલે મારી ટીબાવાળી કહું તોય ભલે મારી પંચની મેલડી કહું તોય ભલે પણ દુનિયાની માલિકાર ભલા મારા મારી મેલડીનો ભરોસો હોય એનો બાનાધારી ભૂવો તો ધૂળે પણ મારી મેલડી કારી નાગણીને ટકોરો મારે અને જો પારણીયાની માલિકાર 6 મહિનાના પહુડા જો હુતા હોય એને નો ધૂળાવું ને એ તો મને મેલડીને ખોટ લાગે હો મેલડીને ખોટ લાગે હો આજ કદાચ મારી નાયકની દેવી મારી પંચની દેવી ખમા કેવા એવી હોય અને કદાચ મારી પંચની મેરડીનો આવડા ભાવે હરખે કદાચ જો આ પહુડાએ કદાચ એને કણુકો જમાડ્યો કદાચ મારી પંચની દેવીને ટપોરો મારું અને ભલા મણા એ મારી પંચની મેરડી જો ખમા કેવા નો આવે ને એ તો મને મેરડીને ખોઈ કજો મેરડીને ખોઈ કજો
તને મનાવવા વાળા ઝાડવા હાલી નીકળ્યા પણ નો આવડા પહોળા છે. પછી ભલે મારી શકત હોય, મારી ગેલ હોય, મારી ધાવડી હોય, મારી મેરડી હોય, મારી ખોડિયાલ હોય, પણ છે ને ભલા માણા દુઃખ જોયા છે ને દુઃખ. દેવી હાટું થઈ આ કોઈ મોઢે વખાણ કરવાની વાત નથી. 5 રૂપિયા ભેગા કરી પોતાના બસલાનું નથી વિચારતા અને દેશ વિદેશની માલિકા માંગવા નીકળી પડે છે ભાઈ. પણ આહુણું તો દેવી સિવાય કોણ લુખે? પણ દેવી ક્યારે સાંભળે? વદેહમાં વહી ગયા હોય, અહીંયાથી 5 કિલોમીટરનો સીમાડો ઠેકીને ત્યાં વધે ગણાય. ભલા માણા રાગ હોય ને, રાગ ગરીબ એને હવ દુબે, પણ એમાં ભાગ તો દેવી સિવાય કોઈ ન પાડે. પણ બટા જગતની માલિકા કદાચ મારી દેવીનો ભરોસો હોય અને કદાચ અમારા પાયખું વિનાના પહોળા છે ને, અને જો પહોળાને જો છેતરવાની વાતો કરું ને એ તેથી મને દેવીને મને ખોટ લાગે. ઓ તેથી મને દેવીને મને ખોટ લાગે. ઓ ખરેખર સમય હોય ને સમયે ભાઈઓ હાંભળે, હડા હાંભળે, દેવી હાંભળે. આજે નહીં અહીંયા હયાતમાં બેઠા છે આવડા રેખા ભૂલ. ભલા માણા આપણા તો ભાઈઓ હોય, હગા હોય, પહેલું હોય, પોતાના હોય, પણ એને તો પોતાના આઘા કરીને અને પારકા પોતાના બાયના લાલ પલ બાગર માયા મિલી દીદી મરી દીદી. મારી હું તો તને એટલું કહું છું, એ મારી સુટીલાની દેવી જગતમાં જોઈ, તારો વિશ્વાસ લઈ તારો ભેખ પહેરી અને જગત મેલીને વધેની ધરતી માથે જાય છે. એલ ખોટ ખાવા દેતી, એલ ખોટ ખાવા દેતી. ભલા મારા એક દેવી હાકલ થઈ, આ દેવીનું બાનું કહેવાય. દેવીનું વાયક આવે એટલે 500 ઘઉં મેકીને અને વધેલી માલિપાર બસના ઘરે પૂછા હોય, તૈસા હોય. એક દેવી હાકલ થઈને વધેમાં પડ્યા હોય. કારણ મારે જગત જોતું નથી, મારે જગત નથી જોતું, મારે માયા નથી જોતી, ધન નથી જોતું, મને તો મારી દેવી જોઈ છે. પણ મારી જોઈ મને ભિખારી લે મને લૂટાવા દેતી, મને રાખો પડવા દેતી મરી દેવી. કદાચ દુનિયામાં કદાચ મારો ભરોસો લઈને વધેમાં વહી જાવ અને કદાચ આ રૂપિયાની માલિકા
દુનિયામાં કદાચ યમના તેડા આવ્યો હોય કદાચ મરતી વખતે મારું નામ લઈ લે અને કદાચ તારા જમના તેડા હોય ને જો પાછા નો વાળી દઉં ને તો મને કારી નાગડી મને બેહલડી ને મને આ જે સાનત્ય છે અમારી પંચની મેરડીના પહોળા છે ને એક મારી મેરડી આતણ થઈ અને ભલા મારા પત્ની માલિક પર ઘાઘરીઓ પહેરી રમતા હોય એમને નો રમાયું વિશ્વાસ તો મારી મેરડી નો હોય કે દુનિયામાં કદાચ મારી મેરડી નો 52 પેઢીનો નેજો થયો ले जाबा करो नाग पड़वा देती ने मेरी नागड़ी कमले दू कपड़ा मेरा अपना अगर भाई ઓલા મેળાની માલિક પર કદાચ ફરવા ગયા હોય છોકરું રમકડું જોઈ ગયું હોય ને અને રમકડા આટણ જોતું હોય ને કે મને કો જીવડા છે આમાં જેને મારી મેલડી આટણ રેઠું લાગી છે મારી મેલડી આટણ રાતથી રોવે છે કારણ અમને માયાની ભૂખ નથી પણ મારી હું તો તને એટલું કહું છું કે કદાચ 2 દિવસની ભૂખ નહીં છે તો 2 દિવસ ભૂખ્યા રહેશી અને મારી મેલડી જોઈએ તારે તે વેગડા મેકતી તારે તે વેગડા મેકતી